વેલકમ ટુ સિલ્વર સ્પૂન હીરુઝ કિચન। આજે આપણે મસ્ત ટેસ્ટી એવી ફરાળી શક્કરિયાની સૂકી ભાજી બનાવીશું। એકદમ ટેસ્ટી આ શક્કરિયાની સૂકી ભાજી બને છે। તમે આને ફરાળી શક્કરિયાની ચિપ્સનું શાક પણ કહી શકો છો। તો ચાલો મિત્રો, મોડું કર્યા વગર મસ્ત ટેસ્ટી એવું ફરાળી શક્કરિયાનું શાક બનાવવાનું શરૂ કરીએ। અને આવીને આવી મારી જે જૂની પોસ્ટ થયેલી ફરાળી વાનગી તમારે જોવી હોય તો તમે મારી ચેનલમાં જઈને પ્લેલિસ્ટની અંદર ફરાળી વાનગીની કેટેગરીમાં જોઈ શકો છો। અને આગળની નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તો ચાલો આપણે શરૂ કરીએ મસ્ત ફરાળી શક્કરિયાની સૂકી ભાજી બનાવવાનું। સૌપ્રથમ આપણે આવી રીતે શક્કરિયા લઈશું। મિત્રો, મેં અહીં આ શક્કરિયા 800 ગ્રામ લીધેલા છે અને તેને સરસ ધોઈ લીધેલા છે। હવે આપણે તેની છાલ કાઢી લઈશું। આવી રીતે છાલ નીકળી જાય એટલે આપણે તેને પાણીમાં રાખતું જવાનું છે। પહેલાં આપણે બધાની છાલ કાઢી લઈશું। તો આપણે બધા શક્કરિયાની છાલ કાઢી લીધેલી છે। હવે આપણે તેના પતીકા કરીશું। તેના માટે આવી રીતે બીજા વાસણમાં પાણી લેવું અને આવી રીતે આપણે પતીકા કરી લઈશું। બહુ જાડા નહીં અને બહુ પાતળા નહીં એવા માપના કરવાના છે। શક્કરિયા આમ બહુ કઠણ હોય છે પણ ચડતા તેને બટેકા કરતાં પણ ઓછી વાર લાગે છે। તો મિત્રો, આપણે શક્કરિયાની સરસ ચિપ્સ પતીકા કરી લીધેલા છે અને તેને આપણે પાછું એક વખત આવી રીતે તે પાણીમાં જ ધોઈ લઈશું અને આવી રીતે ચોખ્ખા પાણીમાં લઈ લઈશું। પછી આપણે આવી રીતે કઢાઈ લઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરવી અને તેની અંદર આવી રીતે 1/3 કપ તેલ લેવું। તેલની માત્રા તમે તમારા ઘરના વપરાશ પ્રમાણે વધઘટ કરી શકો છો। તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર જીરું ઉમેરીશું 1/2 ટીસ્પૂન। પછી આપણે તલ ઉમેરીશું। તલ આપણે 2 ટીસ્પૂન ઉમેરીશું। પછી 1 ડાળખી લીમડાના પાન અને આવી રીતે 1 લીલા મરચાંને કટ કરીને ઉમેરીશું। તમને આદુ પસંદ હોય તો તમે આ સ્ટેજ ઉપર આદુનું છીણ અથવા તો આદુની પેસ્ટ ઉમેરી શકો છો। પછી આપણે શક્કરિયામાં જે પાણી હતું તેને કાઢીને તે ઉમેરી દઈશું। સ્વાદ મુજબ મીઠું ઉમેરવું। મેં અહીં સિંધાણું મીઠું લીધેલું છે ફરાળી। તમે ફરાળની અંદર રેગ્યુલર મીઠું ખાતા હોય તો તમે તે પણ લઈ શકો છો। પછી આવી રીતે 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું। તમે ફરાળની અંદર હળદર ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। બધું હલાવી લેવું। આપણે શક્કરિયાને પાણીમાંથી ઉમેર્યા એટલે ગેસની ફ્લેમ ધીમી કરવાની જરૂર નથી। સરસ બધા શક્કરિયાની ચિપ્સ તેલમાં કોટ થઈ જાય એવી રીતે આપણે મિક્સ કરવાનું છે। પછી આપણે આવી રીતે પ્લેટ ઢાંકીશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવી અને પ્લેટ ઉપર આવી રીતે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરવું। 2 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું પહેલાં। તો મિત્રો, આપણી 2 મિનિટ થઈ ગઈ છે। ખોલી લઈશું અને હલાવી લેવું। સેજ પાણી ઉમેરવું જો ચોટતું હોય એવું લાગે તો। હવે આપણે સેજ ફ્લેમને ફાસ્ટ કરીશું અને પાછું ઢાંકી દઈશું અને હવે આપણે ચડી જાય શક્કરિયા ત્યાં સુધી કૂક કરીશું। એવું લાગે તો વચ્ચે 1-2 વખત હલાવીને ચેક કરી લેવું। મિત્રો, આપણા શક્કરિયા કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે આવી રીતે અડધો કપ મગફળીના દાણા લઈ લઈશું એક પેનમાં અને તેને સરસ આપણે શેકી લઈશું। અને સરસ આપણા દાણા ફૂટી રહ્યા છે। ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને પેનમાં દાણાને શેકવા દઈશું। તો હવે આપણે દાણાને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને ઠંડા થવા દઈશું। તો મિત્રો, આપણા દાણા સરસ ઠંડા થઈ ગયા છે। તેને આપણે મિક્સર જારની અંદર લઈ અધકચરો ભૂકો કરી લઈશું। તો મિત્રો, આપણી 7 મિનિટ થઈ છે। વચમાં આપણે 1-2 વખત હલાવી લીધેલું છે। ખોલી લઈશું
અને હલાવી લેવું. સરસ શક્કરિયા આપણા કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેની અંદર શેકેલા મગફળીનો અધકચરો પાવડર એટલે કે ભૂકો ઉમેરી દઈશું. સાથે આપણે ઉમેરીશું લાલ મરચું સ્વાદ મુજબ. હું અહીં આવી રીતે 1.5 ટીસ્પૂન લાલ મરચું ઉમેરી રહી છું. તમે લાલ મરચું ફરાળમાં ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. પછી આપણે ઉમેરીશું ખાંડ 1 ટેબલ સ્પૂન. શક્કરિયા આપણા ઓલરેડી મીઠા હોય છે એટલે થોડીક જ ઉમેરીશું, અને તમારે ન ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આવી રીતે લીંબુનો રસ પણ ઉમેરી દેવો. એક મીડિયમ લીંબુ છે. લીંબુનો રસ તમે સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો. ગેસની ફ્લેમ બંધ કરી લેશું અને સરસ બધું હલાવી લેવું. તો મિત્રો આપણે હલાવી લીધેલું છે. ઉપરથી કોથમીર ભભરાવી દેવી. તો મિત્રો તૈયાર છે મસ્ત આપણી શક્કરિયાની સૂકી ભાજી. તમે ઘરે આવી રીતે ટ્રાય કરશો તો તમે બટેકાની સૂકી ભાજી પણ ભૂલી જશો. એટલી ટેસ્ટી આ શક્કરિયાની સૂકી ભાજી બને છે. અને એક આપણને ફરાળમાં નવો ઓપ્શન મળી જશે. તમે ઘરે એક વખત આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારું આ શક્કરિયાના ચિપ્સનું શાક અથવા તો શક્કરિયાની સૂકી ભાજી પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ મસ્ત આવું ટેસ્ટી ફરાળી શાક ઘરે બનાવી શકે. તો મિત્રો અત્યાર માટે આટલું જ. હવે નવી રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી આવજો. થેન્ક યુ.